ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બેવડું ફલન એટલે કે ડબલ ફર્ટિલાઇઝેશન વિશે અભ્યાસ કરશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે આવૃત બીજધારી વનસ્પતિઓ છે તેની એક અજોડ લાક્ષણિકતા છે, એટલે કે તે બેવડું ફલન દર્શાવે છે. તો એ બેવડું ફલન છે તે કેવી રીતે થાય છે તે આપણે જોવાનું છે. તો સૌપ્રથમ તો જોઈએ કે જે સ્ત્રી કેસર છે તેનું પરાગાસન છે. આ પરાગાસન પર પરાગરજ સ્થાપિત થશે. એમાંથી જો સંગત પરાગરજ હશે તો પરાગાસન છે તેને પરાગનલિકાની વૃદ્ધિ માટે પરમિશન આપશે. જો અસંગત પરાગરજ હશે તો અહીંયા પરાગાસન પર પરાગનલિકા છે તેની વૃદ્ધિ થશે નહીં. હવે જો સંગત પરાગરજ હશે તેનું પરાગાસન પર સ્થાપન થશે. એના પરિણામે પરાગરજના જનન છિદ્રમાંથી પરાગરજનું અંતઃ આવરણ કે જે સેલ્યુલોઝ અને પેક્ટિનનું બનેલું છે તે અંતઃ આવરણ પરાગવાહિનીની અંદર પરાગનલિકાના સ્વરૂપે વૃદ્ધિ પામે છે. તો જે પરાગરજમાંથી જે જનનછિદ્રમાંથી અંતઃ આવરણ બહાર આવે છે તેને કહે છે કે પરાગરજનું અંકુરણ. હવે આ પરાગરજનું અંકુરણ થઈ ગયું છે. પરાગરજ પરાગવાહિનીની અંદર વૃદ્ધિ પામે છે. આ છે પરાગવાહિની કે જે સ્ત્રીકેસરનો ભાગ છે. પરાગવાહિનીમાં પરાગનલિકા વિકાસ પામે છે, વૃદ્ધિ પામી અને તે અંડક સુધી પહોંચે છે કે જે અંડક બીજાશયના પોલાણમાં આવેલું હોય છે અને આ અંડક છે તે જરાયુ પર ગોઠવાયેલું જોવા મળે છે. હવે આ જે પરાગનલિકા છે તે પરાગનલિકા અંડછિદ્રમાં થઈ અને અંડકની અંદર પ્રવેશે છે. હવે અંડકમાં પ્રવેશી ગઈ છે. ત્યાર પછી તે અંડકની અંદર જે 7 કોષીય રચના હતી જે અગાઉ આપણે જોઈ હતી, આ 7 કોષીય રચનાની અંદર પ્રવેશે છે અને ત્યાર પછી તે ફલનની ક્રિયામાં ભાગ લે છે. તો હવે આપણે જોઈએ કે જ્યારે પરાગરજ છે તે અંકુરણ પામી અને પરાગનલિકાના સ્વરૂપે તે પરાગવાહિનીની તરફ આગળ વધે છે, વૃદ્ધિ પામે છે, ત્યારે પરાગરજની અંદર જે વનસ્પતિઓની અંદર પરાગરજ દ્વિકોષીય અવસ્થાએ મુક્ત થતી હોય છે એ વનસ્પતિઓની અંદર જેનો જનનકોષ છે તે સમવિભાજન પામી અને નરજન્યુ છે તેનું નિર્માણ કરે છે. હવે આ નરજન્યુ છે તે પરાગનલિકાની અંદર આવેલા હોય છે. પરાગનલિકા છે તે અંડ પ્રસાધનની અંદર આવેલો છે સહાયક કોષ છે. અહીંયા તમે જે રચના જોઈ શકો છો એ રચના છે તંતુમય પ્રસાધન અને આ કોષ છે તે સહાયક કોષ છે. એક સહાયક કોષ, 2 સહાયક કોષ અને અંડકોષ આ ત્રણેય ભેગું મળી અને જે રચના બને છે તે રચનાને કહે છે અંડ પ્રસાધન. પરાગનલિકા સહાયક કોષમાં તંતુમય પ્રસાધનની મદદથી પ્રવેશે છે, જેના પરિણામે સહાયક કોષનું વિઘટન થશે, એટલે કે સહાયક કોષ તૂટી જશે અને આ પરાગનલિકાની અંદર આવેલા જે 2 નરજન્યુઓ છે આ બંને નરજન્યુઓ છે તે સહાયક કોષના કોષરસની અંદર મુક્ત થાય છે, એટલે કે તેમાં છૂટા પડે છે. હવે અહીંયા જે 2 નરજન્યુઓ છે આ બંને નરજન્યુઓ સહાયક કોષના કોષરસમાં મુક્ત થાય છે, છૂટા પડે છે, જેના પરિણામે સહાયક કોષ છે જેવી પરાગનલિકા છે તે નરજન્યુ મુક્ત કરશે તેની સાથે સાથે જ બંને સહાયક કોષો છે તેનું વિઘટન થઈ જશે. તો હવે અહીંયા આપણે જોઈએ કે 2 સહાયક કોષો પૈકીના કોઈ એક જ સહાયક કોષમાં પરાગનલિકા છે તે પ્રવેશે છે. તે તંતુમય પ્રસાધનની મદદથી. બંને સહાયક કોષમાં પરાગનલિકા નથી પ્રવેશતી. અહીંયા આ સહાયક કોષની અંદર પરાગનલિકા પ્રવેશે છે તો આ સહાયક કોષમાં નહીં પ્રવેશે. આમ 2 સહાયક કોષો પૈકીના કોઈ એક જ સહાયક કોષમાં પરાગનલિકા પ્રવેશી અને પરાગનલિકાની અંદર આવેલા ઘટકો એટલે કે નરજન્યુઓ છે તેને સહાયક કોષના કોષરસમાં મુક્ત કરે છે. હવે આ બંને નરજન્યુઓ છે તે આગળ ફલનની ક્રિયામાં ભાગ લેશે. તો હવે આપણે જોઈએ કે જે 2 નરજન્યુઓ સહાયક કોષના કોષરસમાં મુક્ત થયા છે, સાથે સાથે સહાયક કોષનું વિઘટન થઈ ગયું છે. એમાંથી એક નરજન્યુઓ છે તે અંડકોષની તરફ વહન પામે છે. અહીંયા જે જોવા મળે છે તે છે અંડકોષ. એક નરજન્યુ છે તે અંડકોષની તરફ વહન પામે છે અને એની સાથે જોડાય અને યુગ્મનજનું નિર્માણ કરે છે, એટલે કે આ બંનેનું સંયુગ્મન થાય છે અને સંયુગ્મન થઈ યુગ્મનજનું નિર્માણ થઈ અને ફલિતાનું નિર્માણ થાય છે. જ્યારે બીજો નરજન્યુ છે, આ બીજો નરજન્યુ જે
જે મોટો કેન્દ્રસ્થ કોષ છે કેન્દ્રસ્થ કોષની તરફ ગતિ કરે છે અને કેન્દ્રસ્થ કોષની તરફ ગતિ કરી અને કેન્દ્રસ્થ કોષમાં આવેલા બે ધ્રુવીય કોષ કેન્દ્રો આ બે ધ્રુવીય કોષ કેન્દ્રો સાથે જોડાય અને ત્રિકીય રચના બનાવે છે. હવે અહીંયા બંને નરજન્યુઓ છે તે બે ફલન કરે છે એટલા માટે નામ આપવામાં આવ્યું છે કે બેવડું ફલન ડબલ ફર્ટિલાઇઝેશન કે એક નરજન્યુ છે તે અંડકોષની સાથે જોડાય છે અંડકોષ સાથે જોડાય અને ફલન કરે છે અને સંયુગ્મન થાય છે અને યુગ્મનજનું નિર્માણ થાય છે. જ્યારે બીજું નરજન્યુ છે તે ધ્રુવીય કોષ કેન્દ્ર કે જે દ્વિતીય કોષ કેન્દ્ર છે તેની સાથે જોડાય છે અને ત્રિકીય કોષનું નિર્માણ કરે છે. આમ અહીંયા બે ફલન થતા હોવાથી તેને બેવડું ફલન કહે છે. હવે આપણે જોઈએ કે અહીંયા જે બેવડું ફલન થાય છે એમાંથી જે નરજન્યુ છે એક નરજન્યુ કે જે અંડકોષ સાથે જોડાય છે એ નરજન્યુમાંથી યુગ્મનજનું નિર્માણ થાય છે. તો અહીંયા યુગ્મનજ છે તે દ્વિકીય રચના હશે કારણ કે અંડકોષ છે તે એકકીય છે જેની પ્લોઇડી n છે નરજન્યુ છે તે પણ એકકીય છે તેની પ્લોઇડી પણ n છે. આ બંને એકકીય કોષ કેન્દ્રો એકબીજા સાથે જોડાશે એટલે કે સંયુગ્મન થશે. આ એકકીય છે અંડકોષ. ત્યાર પછી જોવા જઈએ તો નરજન્યુ છે તે પણ એકકીય છે. બંને એકકીય કોષો એકબીજા સાથે જોડાશે સંયુગ્મન થશે જેના પરિણામે દ્વિકીય કોષ કેન્દ્રનું નિર્માણ થશે. તો આમ જે યુગ્મનજનું નિર્માણ થાય છે આ યુગ્મનજ છે તેની પ્લોઇડી 2n જોવા મળે છે એટલે કે તે કોષ છે તે દ્વિકીય કોષ હશે. આમ બે એકકીય કોષના જોડાણથી દ્વિકીય યુગ્મનજનું નિર્માણ થાય છે કે જે ડિપ્લોઇડ હશે. હવે વાત કરીએ કે આગળ છે બીજું નરજન્યુ છે તે જે ધ્રુવીય કોષ કેન્દ્ર સાથે જોડાય છે તેની. તો અહીંયા જે ધ્રુવીય કોષ કેન્દ્ર સાથે જોડાય છે તો અહીંયા જે નરજન્યુ છે તે નરજન્યુની પ્લોઇડી જોવા મળે છે n એટલે કે તે એકકીય કોષ છે. ધ્રુવીય કોષ કેન્દ્રો તો આ ધ્રુવીય કોષ કેન્દ્રો છે આ બંને ધ્રુવીય કોષ કેન્દ્રો છે જેની અંદર બે કોષ કેન્દ્ર રહેલા છે એટલે કે એકની પ્લોઇડી n બીજા કોષ કેન્દ્ર છે તેની પ્લોઇડી n એટલે આ બંનેની ભેગી કરીએ તો એની પ્લોઇડી થશે 2n. હવે અહીંયા 2n પ્લોઇડી છે ધ્રુવીય કોષ કેન્દ્રોની. જ્યારે નરજન્યુ છે આ નરજન્યુ છે તેની પ્લોઇડી છે n અને 2n આ બંને ભેગા થશે આ 2n છે તે અને ત્યાર પછી છે આ n આ બંને ભેગા થશે બંનેનું બાઇન્ડિંગ થશે બંને જોડાશે તો એના પરિણામે જે રચના બને છે તે રચના હશે 3n એટલે કે તેની પ્લોઇડી છે તે ત્રિકીય જોવા મળશે કેમ કે એની અંદર 3 કોષ કેન્દ્ર જોડાય અને જોડાણ થાય છે એટલે કે ટ્રિપલ જે ન્યુક્લિયસ છે તેનું ફ્યુઝન થાય છે એટલા માટે અહીંયા જે પ્લોઇડી છે તે 3n જોવા મળશે કે એક જે એકકીય કોષ કેન્દ્ર છે નરજન્યુનું કે જે પરાગરજમાંથી આવેલું છે અને જે બે કોષ કેન્દ્ર છે ધ્રુવીય કોષ કેન્દ્રો કે જે અંડકની અંદર ભ્રૂણપૂટમાં હાજર રહેલા છે. આમ 2n અને n છે બંનેનું બાઇન્ડિંગ થશે બંનેનું જોડાણ થશે અને એના પરિણામે એ જે જોડાણ થાય છે એ જે ફ્યુઝન થાય છે તે જોડાણ છે તે ત્રિકીય રચના ધરાવતું હશે. આમ અહીંયા અંડકોષ અને જે ધ્રુવીય કોષ કેન્દ્ર છે બંનેનું ફલન થાય છે એટલા માટે તેને બેવડું ફલન તરીકે ઓળખવામાં આવે છે. તો આ બેવડા ફલનને પરિણામે એક જે ફલન થાય છે તે દ્વિકીય હોય છે જે યુગ્મનજમાં પરિણમે છે અને જે એક ફલન છે તે ત્રિકીય હોય છે અને તે આગળ ભ્રૂણકોષ છે તેનું નિર્માણ કરશે. તો લેટ્સ વી સ્ટાર્ટેડ ઇન ડબલ ફર્ટિલાઇઝેશન. આ પ્રશ્ન છે તે આઈએમપી છે બેવડું ફલન 3 માર્ક્સની અંદર પૂછાય તો આકૃતિ નથી ડ્રો કરવાની. જો 4 માર્ક્સ અથવા તો 5 માર્ક્સમાં પૂછાય તો આકૃતિની સાથે બેવડું ફલન છે તે દર્શાવવાનું છે. તો 4 અથવા 5 માર્ક્સમાં પૂછાય તો આકૃતિ દોરવાની છે અને બેવડું ફલન એટલે કે જે ડબલ ફર્ટિલાઇઝેશન છે તે આઈએમપી છે પરીક્ષા માટે પ્રશ્ન. અને બેવડું ફલન છે તે એક આવૃત બીજધારી એટલે કે જે સપુષ્પી વનસ્પતિ છે તેની અજોડ લાક્ષણિકતા છે કેમ કે સપુષ્પી વનસ્પતિની અનન્ય લાક્ષણિકતા અજોડ લાક્ષણિકતા
તો એ અનન્ય અથવા તો અજોડ લાક્ષણિકતા એટલે કે એવી લાક્ષણિકતા કે જે બીજી વનસ્પતિમાં જોવા નથી મળતી, પરંતુ ફક્ત સપુષ્પી વનસ્પતિઓમાં જોવા મળે છે. એટલા માટે બેવડા ફલ અને સપુષ્પી એટલે કે જે આવૃત બીજધારી વનસ્પતિ છે તેની અજોડ લાક્ષણિકતા એટલે કે અનન્ય લાક્ષણિકતા કીધી છે. હવે આપણે જોઈએ કે બેવડું ફલન છે એની અંદર કેવી રીતે બેવડું ફલન થાય છે તે. તો બે પૈકીના એક સહાયક કોષમાં પ્રવેશ બાદ પરાગનલિકા બે નરજન્યુઓને સહાયક કોષના કોષરસમાં મુક્ત કરે છે. અહીંયા ખાસ નોંધજો કે બે પૈકીના એક સહાયક કોષમાં, સહાયક કોષો બે આવેલા હોય છે અંડપ્રસાધનમાં. અંડપ્રસાધનમાં બે સહાયક કોષો ભેગા મળે છે અને એક અંડકોષ. આ ત્રણેય ભેગા મળી અને જે રચના બનાવે છે તેને અંડપ્રસાધન તરીકે ઓળખવામાં આવે છે. અંડપ્રસાધન છે તે અંડક છિદ્ર તરફ આવેલું હોય છે. અંડક છિદ્ર છે એટલે કે એવું છિદ્ર કે જ્યાં અંડક આવરણ ગેરહાજર હોય છે અને પરાગનલિકા એમાંથી દાખલ થાય છે. તો હવે આ બે સહાયક કોષો આવેલા હોય છે, તો બંને સહાયક કોષમાંથી કોઈ પણ એક જ સહાયક કોષમાં પરાગનલિકા પ્રવેશે છે. જેવી પરાગનલિકા સહાયક કોષમાં પ્રવેશે છે તેના પછી તરત જ સહાયક કોષોનું વિઘટન થઈ જાય છે અને આ પરાગનલિકા છે બે નરજન્યુઓને સહાયક કોષના કોષરસમાં મુક્ત કરે છે. હવે સહાયક કોષના કોષરસમાં બે નરજન્યુઓ છે તે મુક્ત થઈ ગયા છે. હવે આગળ આ બંને નરજન્યુઓનું શું થાય છે તે જોઈએ. તો બે પૈકી એક નરજન્યુ અંડકોષ તરફ વહન પામી અને તેના કોષ કેન્દ્ર સાથે જોડાય છે. હવે જે પરાગનલિકામાં બે નરજન્યુઓ હતા કે જે જનનકોષના સંવિભાજનની ક્રિયાના પરિણામે ઉત્પન્ન થયા હતા, એમાંથી એક નરજન્યુ છે કે જે સહાયક કોષના કોષરસમાં મુક્ત થયો હતો, એમાંનો એક જે નરજન્યુ છે તે અંડકોષ તરફ વહન પામે છે એટલે કે અંડકોષની તરફ ગતિ કરે છે અને અંડકોષ હોય છે તેના કોષ કેન્દ્રની સાથે જોડાય છે, જેના પરિણામે સંયુગ્મન પૂર્ણ થાય છે એટલે કે સિનેગેમી છે તે પૂર્ણ થાય છે. કે જે બે સહાયક કોષોની અંદર, સહાયક કોષની અંદર જે બે નરજન્યુઓ છૂટા પડ્યા હતા એમાંથી એક નરજન્યુ અંડકોષની તરફ જાય છે, એની તરફ વહન પામે છે અને અંડકોષનું જે કોષ કેન્દ્ર છે એના કોષ કેન્દ્ર સાથે જોડાઈ જાય છે. અંડકોષના કોષ કેન્દ્ર સાથે જોડાય અને સંયુગ્મન કરે છે એટલે કે સિનેગેમી છે તે પૂર્ણ થાય છે. હવે અંડકોષના કોષ કેન્દ્ર સાથે નરજન્યુ જોડાણું છે, સંયુગ્મન થયું છે એટલે કે બંનેનું યુગ્મન થઈ ગયું, બંને જોડાઈ ગયા. એના પરિણામે દ્વિકીય કોષ યુગ્મનજ એટલે કે 2n સર્જાય છે. હવે એના પરિણામે સંયુગ્મન થયું છે, બંને જોડાઈ ગયા છે. યુગ્મ એટલે કે જોડાવું, યુગ્મ એટલે કે જોડ, સંયુગ્મન થયું એટલે કે બંને એકબીજા સાથે જોડાણા. હવે આ સંયુગ્મન થયું છે તેના કારણે જે દ્વિકીય કોષ છે તે નિર્માણ પામે છે અને દ્વિકીય કોષ છે તેનું નામ છે યુગ્મનજ એટલે કે 2n. જેમાં અંડકોષ છે તેનું કોષ કેન્દ્રની અંદર જોવાય છે તો n છે એકકીય છે, નરજન્યુ છે તે પણ એકકીય છે. આ બંને કોષ કેન્દ્ર છે તે એકબીજા સાથે જોડાય છે અને પરિણામે સંયુગ્મન થાય છે અને જેના લીધે યુગ્મનજનું નિર્માણ થાય છે અને આ યુગ્મનજ છે તેની બોડી છે તે 2n થશે એટલે આવી રીતે દ્વિકીય યુગ્મનજ છે તે નિર્માણ પામે છે. હવે આ વાત થઈ એક નરજન્યુની. હવે આગળ જોઈએ કે બીજું નરજન્યુ છે તેનું શું થાય છે. તો અન્ય નરજન્યુ ભ્રૂણપૂટના મધ્યમાં આવેલા દ્વિતીય કોષ કેન્દ્ર તરફ પ્રયાણ કરી તેની સાથે જોડાઈને તૃતીય પ્રાથમિક ભ્રૂણપોષ કોષ કેન્દ્ર, જેને ઇંગ્લિશમાં કહે છે પ્રાઇમરી એન્ડોસ્પર્મ ન્યુક્લિયસ પેન નું નિર્માણ કરે છે. હવે એક નરજન્યુ છે તે અંડકોષની સાથે જોડાઈ ગયું છે, સંયુગ્મન થઈ ગયું છે અને દ્વિતીય યુગ્મનજનું નિર્માણ કરે છે. હવે બાકીનું જે નરજન્યુ છે તે નરજન્યુ જે મધ્યમાં જે કોષ આવેલો હોય છે, આ મધ્યમાં જે આવેલો મોટો કોષ છે તેમાં ધ્રુવીય કોષ કેન્દ્ર જોવા મળે છે એટલે કે અહીંયા દ્વિતીય કોષ કેન્દ્ર છે તેના તરફ પ્રયાણ કરે છે એટલે કે ત્યાં જાય છે, તેના તરફ ગતિ કરે છે અને આ દ્વિતીય કોષ કેન્દ્ર સાથે જોડાય અને તૃતીય પ્રાથમિક ભ્રૂણપોષ કોષ કેન્દ્ર એટલે કે પ્રાઇમરી એન્ડોસ્પર્મ ન્યુક્લિયસ પેનનું નિર્માણ કરે છે.
હવે અહીંયા નામ આપ્યું છે પ્રાથમિક ભ્રૂણ કોષ કેન્દ્ર પ્રાઇમરી એન્ડોસ્પર્મ ન્યુક્લિયસ. એટલા માટે નામ આપ્યું છે કે જે આ પેન છે તેમાંથી ભ્રૂણ કોષ છે તેનો વિકાસ થશે. ભ્રૂણ કોષનો વિકાસ થાય છે એટલા માટે એ જે કોષ કેન્દ્ર છે તેને નામ આપ્યું છે પ્રાથમિક ભ્રૂણ કોષ કેન્દ્ર. હવે જે આ પેન છે તેની ક્લોયડી 3N જોવા મળે છે, એટલે કે તે ત્રિકીય જોડાણ છે. કારણ કે જે ધ્રુવીય કોષ કેન્દ્ર છે તેની ક્લોયડી 2N હતી. આ જે 2N ક્લોયડી ધરાવે છે ધ્રુવીય કોષ કેન્દ્ર તેની સાથે એકકીય જોડાણ ધરાવે છે નરજન્યુ. આ નરજન્યુની ક્લોયડી N છે, ધ્રુવીય કોષ કેન્દ્રની ક્લોયડી 2N છે. આ બંનેનું જોડાણ થાય છે અને જોડાણ થઈ અને એના પરિણામે જે ફ્યુઝન થાય છે તો આ ફ્યુઝન થતું જોવા મળે છે. તો એની ક્લોયડી એમાં હશે 3N, કારણ કે 2N અને 1N ભેગા થઈ અને એનું જે જોડાણ થશે તો એ જે રચના નિર્માણ પામશે તે રચના હશે ત્રિકીય, એટલે કે 3N. હવે આ જે 3N છે તે પેનની ક્લોયડી જોવા મળે છે. યુગ્મનજ એટલે કે જે ફલિતાંડ છે, યુગ્મનજ કે જેની ક્લોયડી 2N છે અને જે પેન છે તેની ક્લોયડી 3N છે, એટલે કે પેનમાં એ ત્રિકીય રચના છે અને જે યુગ્મનજ છે તે ડિપ્લોઇડ રચના છે, એટલે કે તે દ્વિકીય રચના છે. હવે આમ 3 એકકીય કોષ કેન્દ્રના જોડાણને ત્રિકીય જોડાણ ટ્રિપલ ફ્યુઝન કહે છે. આમ 3 એકકીય કોષ કેન્દ્રો જોડાય છે એકબીજા સાથે અને એના દ્વારા જે જોડાણ થાય છે તેને ત્રિકીય જોડાણ એટલે કે ટ્રિપલ ફ્યુઝન તરીકે ઓળખવામાં આવે છે. આમ અહીંયા જોવા જઈએ તો સંયુગ્મન અને ત્રિકીય જોડાણ બે પ્રકારના જોડાણ ભ્રૂણપૂટમાં થાય છે. તેથી આ ઘટનાને બેવડું ફલન એટલે કે ડબલ ફર્ટિલાઇઝેશન કહે છે. હવે અહીંયા આપણે જોઈએ તો ભ્રૂણપૂટ છે કે જે પ્રદેહની અંદર આવેલો ભાગ, પ્રદેહની અંદર જે રક્ષાયેલો ભાગ છે. હવે આ પ્રદેહની અંદર જે રક્ષાયેલો ભાગ છે ભ્રૂણપૂટ કે જેની અંદર અંડક આવેલું છે. ભ્રૂણપૂટની અંદર રહેલા અંડકમાં બે જોડાણ થાય છે. એક જોડાણ થયું છે ત્રિકીય જોડાણ અને બીજું છે સંયુગ્મન. હવે સંયુગ્મન એટલે કે દ્વિકીય જોડાણ કે જેમાં બે કોષ કેન્દ્રનું જોડાણ થયું છે અને બીજું જોડાણ છે ત્રિકીય જોડાણ કે જેમાં 3 કોષ કેન્દ્રનું જોડાણ થયું છે. આમ ભ્રૂણપૂટની અંદર બે પ્રકારના કોષ કેન્દ્ર છે તેનું જોડાણ થાય છે. એક તો સંયુગ્મન અને બીજું છે ત્રિકીય જોડાણ. આમ બે પ્રકારના જોડાણ થાય છે, ફ્યુઝન થાય છે. એટલા માટે આ ઘટના છે તેને બેવડું ફલન એટલે કે ડબલ ફર્ટિલાઇઝેશન કહે છે કે એક જ અંડકની અંદર બે ફલન થયા. એક ફલન કે જે અંડકોષ સાથે જોડાય અને સંયુગ્મન થાય છે તે, અને જે બીજું ફલન છે તે દ્વિકીય કોષ કેન્દ્ર સાથે જોડાય અને જે ત્રિકીય જોડાણ થાય છે તે. એટલા માટે તેને બેવડું ફલન કહે છે કે જે સપુષ્પી વનસ્પતિઓની અજોડ ઘટના છે. અજોડ એટલે કે એવું અનન્ય લક્ષણ કે જે એના એકમાં જ જોવા મળતું હોય, બીજી વનસ્પતિમાં જોવા ન મળતું હોય. તો આ જે સપુષ્પી વનસ્પતિઓ છે તેમાં એકમાં જ બેવડું ફલન જોવા મળે છે. બાકી જે એકાંગી છે, દ્વિઅંગી છે, ત્રિઅંગી છે એની અંદર આવું ફલન જોવા મળતું નથી. એટલા માટે તેને અજોડ ઘટના કીધી છે. હવે આગળ આપણે જોઈએ કે મધ્યસ્થ કોષ ત્રિકીય જોડાણ બાદ પ્રાથમિક ભ્રૂણ કોષ પ્રાઇમરી એન્ડોસ્પર્મ સેલ્સ PECમાં પરિણમે છે અને ભ્રૂણકોષ તરીકે વિકાસ પામે છે. જ્યારે યુગ્મનજમાંથી ભ્રૂણનો વિકાસ થાય છે. હવે જે પ્રાથમિક ભ્રૂણકોષ કોષ કેન્દ્ર છે તે આગળ ભ્રૂણકોષની અંદર વિકાસ. હવે અહીંયા જે ત્રિકીય જોડાણ થયું છે પેનનું. હવે આ પેન છે કે જેની અંદર કોષ કેન્દ્ર જોવા મળે છે કે પ્રાથમિક એન્ડોસ્પર્મ ન્યુક્લિયસ એટલે કે પ્રાઇમરી ભ્રૂણકોષ કોષ કેન્દ્ર. હવે આ કોષ કેન્દ્ર છે ત્યાર પછી તે કોષની અંદર પરિણમે છે અને એમાંથી કોષ છે તે નિર્માણ પામે છે. અને હવે જે આ પ્રાથમિક ભ્રૂણકોષ કોષ છે આ એક જ કોષ છે તે સમગ્ર ભ્રૂણકોષનું નિર્માણ કરે છે. એટલા માટે આ કોષનું નામ આપ્યું છે કે પ્રાથમિક ભ્રૂણકોષ કોષ, કે જે ભ્રૂણકોષનું નિર્માણ કરતો સૌ પ્રથમ કોષ એટલે કે પ્રાથમિક ભ્રૂણકોષ કોષ. હવે આ પ્રાઇમરી એન્ડોસ્પર્મ સેલ છે
કે જે મધ્યસ્થની અંદર જોવા મળે છે, મધ્યસ્થ કોષમાં જોવા મળે છે અને જે ત્રિકીય જોડાણ ધરાવે છે. હવે ત્રિકીય જોડાણ થઈ ગયું, ત્રિકીય જોડાણ થઈ અને 3 કોષ કેન્દ્ર એકબીજા સાથે જોડાઈ ગયા. આ 3 કોષ કેન્દ્ર એકબીજા સાથે જોડાય અને જે પ્રાથમિક ભ્રૂણપોષ કોષ નિર્માણ પામે છે. હવે આ પ્રાથમિક ભ્રૂણપોષ કોષ છે ત્યાર પછી ભ્રૂણપોષની અંદર વિકાસ પામે છે. આ ભ્રૂણપોષ છે તે જે ભ્રૂણ વિકાસ પામે છે તે ભ્રૂણને પોષણ પૂરું પાડે છે અને ભ્રૂણપોષની અંદર પોષક તત્વ અને ખોરાકથી સમૃદ્ધ તત્વો છે તે હાજર હોય છે. જ્યારે યુગ્મનજમાંથી ભ્રૂણનો વિકાસ થાય છે. ખાસ યાદ રાખજો કે જે ત્રિકીય જોડાણ છે તેમાંથી એન્ડોસ્પર્મ એટલે કે ભ્રૂણપોષ નિર્માણ પામે છે અને જે દ્વિકીય જોડાણ છે યુગ્મનજ છે તેમાંથી ભ્રૂણનો વિકાસ થાય છે. ભ્રૂણપોષની અંદર સંચિત ખોરાક દ્રવ્ય હશે, જ્યારે ભ્રૂણ છે તેની અંદર ભ્રૂણધરી હશે અને ભ્રૂણાગ્ર જોવા મળશે. કે જે ભ્રૂણ છે તે બીજની અંદર જોવા મળે છે કે જ્યારે પરિપક્વ થઈ જશે બીજ ત્યારે એમાં ભ્રૂણધરી જોવા મળે છે. એમાં જે ભ્રૂણધરી છે એમાં જે ટોચનો ભાગ છે, આ ટોચનો ભાગ છે તે પ્રકાંડાગ્ર છે અથવા તો ભ્રૂણાગ્ર. આ પ્રકાંડાગ્ર છે તેમાંથી પ્રાંકુરનો વિકાસ થશે એટલે કે તેમાંથી પ્રકાંડ છે તે નિર્માણ પામશે જ્યારે બીજનું અંકુરણ થશે ત્યારે. અને જે નીચેનો ભાગ છે તે ભાગ છે ભ્રૂણમૂળ. હવે આ ભ્રૂણમૂળ છે તેમાંથી મૂળનો વિકાસ થશે એટલે કે જ્યારે બીજને આપણે જમીનમાં રોપીએ છીએ ત્યારે આ ભ્રૂણ છે એમાંથી જે નીચેનો ભાગ હશે ભ્રૂણમૂળનો ભાગ એમાંથી મૂળ વિકાસ પામશે અને જે પ્રકાંડાગ્રનો ભાગ છે, ભ્રૂણાગ્રનો ભાગ છે તેમાંથી પ્રકાંડ બહાર આવે છે એટલે કે આદિસ્કંધ અને આદિમૂળ. પ્રકાંડ છે તે આદિસ્કંધમાંથી બહાર આવે છે અને જ્યારે મૂળ છે તેનું નિર્માણ થાય છે ભ્રૂણમૂળમાંથી. તો આ ભ્રૂણ છે તે યુગ્મનજમાંથી વિકાસ પામે છે અને જે ભ્રૂણપોષ છે તે વિકાસ પામે છે પેનમાંથી એટલે કે ત્રિકીય જોડાણમાંથી. હવે કદાચ એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે, સીધે સીધું તમને બેવડું ફલન વર્ણવો એવું ન કહે, તમને એવી રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે કે સપુષ્પી વનસ્પતિઓની અજોડ ઘટનાનું વર્ણન કરો. આવી શકે કે સપુષ્પી વનસ્પતિની અજોડ ઘટનાનું વર્ણન કરો તો એની અંદર પણ બેવડું ફલન જ આવશે. જો કદાચ પ્રશ્ન અઘરી રીતે પૂછવો હોય તો એની અંદર તમને સીધે સીધું ન કહે કે બેવડા ફલનનું વર્ણન કરો, પરંતુ એવી રીતે કહે કે સપુષ્પી વનસ્પતિ છે તેની અજોડ ઘટનાનું વર્ણન કરો. તો સપુષ્પી વનસ્પતિની અજોડ ઘટના એટલે કે બેવડું ફલન. તો પણ આ જ પ્રશ્ન છે તે લખવાનો થશે. હવે પ્રશ્નની અંદર જો આકૃતિ ડ્રો કરવાની થાય, પ્રશ્નની અંદર જો આકૃતિ ડ્રો કરવાની થાય અંદર તો આની અંદર આપણે જોઈએ કે કરવાની અંદર આ છે છેડો છે અહીંયા જોઈએ મળે છે એની અંદર આ છે છેડો છે અહીંયા છે જોવા મળે છે અહીંયા ત્રણ છિદ્ર તરફ ભાગ છે. આ છે ભાંડ છિદ્ર તરફનો છિદ્ર તરફ ત્યાં બે છે કોષો જોવા છિદ્ર તરફનો ભાગ છે જોવા મળશે. બે કોષો અહીંયાથી અને અંડકોષ જોવા મળશે. હવે અહીંયાથી અંદર આવશે છે તે અંડકોષની અંદર અંડકોષ તરફ આવશે તો સહાય કોષોનું વિઘટન થઈ જશે અને અંડકોષ તરફ આવશે તો સહાય કોષોનું વિઘટન થઈ જશે અને અહીંયા નિર્માણ કરે છે અહીંયા તેની સાથે જોડાઈને યુગ્મનજનું નિર્માણ કરે છે. ફલન થઈ ગયેલું બતાવે છે દર્શાવે જેમાં ફલિતાંડ એટલે કે યુગ્મનજનું નિર્માણ થયું છે, જેમાં ફલિતાંડ રચના છે યુગ્મનજનું નિર્માણ થયું છે કે જેમાં નર રચના છે અહીંયા જોવા મળે છે તે જોડાઈને નર રચના બની છે તે દર્શાવે છે. જોડાઈને ત્યાર રચના બની છે તે દર્શાવે મોટો જે કોષ છે તે કેન્દ્રસ્થ કોષ છે, કેન્દ્રથી મોટો જે કોષ છે તે કેન્દ્રસ્થ કોષ કેન્દ્ર તે જોવા મળતા હતા. જે ધ્રુવીય કોષ કેન્દ્ર છે તે જોવા મળતા હતા. તેની અંદર ધ્રુવીય કોષ કેન્દ્ર છે એટલે કે પ્રાથમિક, તેની અંદર ન્યુક્લિયસ અહીંયા એટલે કે કેન્દ્ર જોવા મળે છે. ન્યુક્લિયસ અહીંયા કોષ કેન્દ્ર જોવા મળે છે તેમાં ત્રણ કોષ કેન્દ્રનું જોડાણ છે. ત્રણ એક મુખ્ય કોષ કેન્દ્ર છે તે નિર્માણ પામે છે. ભ્રૂણપોષ કોષ કેન્દ્ર છે તે નિર્માણ પામે છે. અંદર
આવેલા છે અને આ જે કોષ કેન્દ્ર જેની અંદર આવેલા પ્રાથમિક કોષમાં તે કોષો એટલે કે પ્રાઇમરી એન્ડોસ્પર્મ સેલ આ કોષ કેન્દ્ર છે જે કોષનું નિર્માણ કરશે તે કોષ કેન્દ્ર અને આ કોષ કેન્દ્ર જે કોષમાં આવેલા છે તે કેન્દ્ર અને આ કોષ કેન્દ્ર જે કોષમાં આવેલા છે તે કોષ છે પ્રાથમિક કોષ છે તે નિર્માણ પામે છે કેન્દ્ર કોષ છે તે નિર્માણ પામે છે કેન્દ્ર કોષમાં છે તે નિર્માણ પામે છે અંડાંડ અથવા યુગ્મન છે તે નિર્માણ પામે છે હવે ત્યાર પછી આપણે જોઈએ કે જે અંડક છે તેની અંદર ત્યાર પછી આપણે જોઈએ કે જે અંડક છે તેની રચના જોવા મળતી તેમાં 7 કોષમાંથી આપણે જોયું કે 2 કોષ મળતી તેમાં અંડકોષમાંથી આપણે જોયું કે 2 કોષ સહાયક કોષ અને મોટો કોષ હતો કેન્દ્રસ કોષ 4 કોષ મધ્યમાં 3 કોષ હતો કેન્દ્રસ કોષ 4 કોષ એટલે કે ટોટલ 7 પ્રતિ રચના અને 8 એટલે કે ટોટલ 7 ધ્રુવીય રચના અને કેન્દ્રસ કોષ છે તેમાં 2 કોષ કેન્દ્ર જોવા મળતા હતા જે કેન્દ્રસ કોષ છે તેમાં 2 કોષ કેન્દ્ર જોવા મળતા હતા અંડકોષ અને જે ધ્રુવીય કોષ કેન્દ્ર છે તેનું જોડાણ થાય છે બાકીના કોષો છે તેનું વિઘટન થઈ જશે તેનું જોડાણ થાય છે બાકીના કોષો છે તેનું વિઘટન થઈ જશે ફળિયાની કોષોનું પણ વિઘટન થઈ જશે પ્રતિધ્રુવીય કોષો છે કે જે અંડક તળિયે તરફ આવેલા છે કે જે છિદ્રના અંડક તળિયે તરફ આવેલા ત્યાં અંડ છિદ્રના પ્રતિધ્રુવીય તરફ આવેલા તેનું પણ વિઘટન 3 પ્રતિધ્રુવીય કોષો છે તેનું પછી આ વિઘટન થઈ જશે આમાં ભાગ નહીં તે હવે પછી આગળની ઘટનામાં બે કોષો છે તે અંડકોષની ઘટનામાં કોષના જોડાણથી જે યુગ્મન છે નિર્માણ પામે છે તો અંડકોષના જોડાણથી જે યુગ્મન છે નિર્માણ પામે છે જોડાણથી જે ત્રિકીય રચના બની ધ્રુવીય કોષ કેન્દ્રના જોડાણથી જે ત્રિકીય રચના બની છે તે હવે પછી આના અષ્ટકોષની ઘટનામાં ભાગ છે એની અંદર આપણે હવે પછી આના પછીનો જે ટોપિક છે એની અંદર આપણે જોશું।